नमस्ते विद्यार्थी मित्रों, હું સંજય પ્રાથમિક અને માધ્યમિક શાળામાંથી કરમટા નિકિતા આપ સૌનું આપણી ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ 9 વિજ્ઞાનમાં પ્રકરણ 5 માં આપણે પાર્ટ 1 તો ભણી ચૂક્યા છે, તો આજે આપણે ભણવાનું છે પાર્ટ 2. પાર્ટ 1 માં આપણે શું શું ભણ્યા હતા? કોષ વિશે માહિતી મેળવી હતી, સજીવનો પાયાનો એકમ કોષ, કોષ રસ પટલ વિશે જાણ્યું હતું, હાઇપોટોનિક, હાઇપરટોનિક અને આઇસોટોનિક સોલ્યુશન વિશે જાણ્યું હતું ને કોષરસ પટલ વિશે જાણ્યું હતું, કોષ દિવાલ વિશે જાણ્યું હતું. તો આજે આપણે જાણવાનું છે કોષ કેન્દ્ર વિશે. કોષ કેન્દ્ર છે એ ક્યાં આવેલું હોય છે? કોષની મધ્યમાં જે ડાર્ક પોર્શન આવેલું હોય છે તેને કોષ કેન્દ્ર કહેવામાં આવે છે. કોષ કેન્દ્ર છે એ કોષ કેન્દ્રીય પટલ ધરાવે છે અને એની અંદર ડીએનએ પણ આવેલા હોય છે. ડીએનએ નું ફૂલ ફોર્મ ખબર છે તમને લોકોને? ડી ઓક્સી રિબો ન્યુક્લિક એસિડ, ડી ઓક્સી ન્યુક્લિક એસિડ કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? હા. તો અને એના પછી આપણે જોવાનું છે આદિ કોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ, એના વિશે માહિતી મેળવવાની છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? હા. અને ત્યારબાદ આપણે ભણીશું કે કોષ છે એ કોષ કેન્દ્ર વિશે તો આપણે માહિતી મેળવી લીધી, અને ત્યારબાદ આવશે કોષ રસ. કોષ રસ કોને કહેવામાં આવે છે? જે એક મેં તમને પાર્ટ 1 માં સ્લાઇડ બતાવી હતી એમાં જે લાઇટ પોર્શન દેખાતો હતો યલો કલરનો, તેને કોષ રસ કહેવામાં આવે છે. તો કોષ રસ વિશે માહિતી મેળવીશું અને પછી મેળવીશું અંતઃકોષ રસ જાળ વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ ગોલગી પ્રસાધન, કણાક સૂત્ર, રંજક કણો, રસધાની આ બધા વિશે થોડી થોડી માહિતી આપણે મેળવીશું. અને ત્યારબાદ આપણે કોષ વિભાજન વિશે પણ, લાસ્ટ પોર્શન આપણો લાસ્ટ ટોપિક છે કોષ વિભાજન, તો એના વિશે પણ માહિતી મેળવીશું. અને હજી જો તમે પાર્ટ 1 ના જોયો હોય તો તમારે શું કરવાનું છે? પાર્ટ 1 જોઈ લેવાનું છે, અને પાર્ટ 1 જો ખ્યાલ હશે તો તમે પાર્ટ 2 માં આગળ ભણી શકશો. તો તમને પાયો જ કાચો હોય તો ઇમારત ચણી શકાય નહીં. તો પાર્ટ 1 ભણ્યો હોય તો જ પાર્ટ 2 ભણી શકાય. તો ન જોયો હોય તો જલ્દીથી જોઈ લેવાનું છે. અને મારો આ વિડીયો જો તમને લોકોને પસંદ આવે તો શું કરવાનું છે? લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? તો ચાલો હવે આપણે આપણા પાઠ તરફ આગળ વધીએ. ઓલ ધ બેસ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે પાર્ટ 2 છે એની શરૂઆત કરીએ. પાર્ટ 1 માં આપણે શું ભણ્યા? કોષ રસ પટલ, કોષ દિવાલ, પછી હાઇપોટોનિક, આઇસોટોનિક અને હાઇપરટોનિક સોલ્યુશન વિશે ભણ્યા હતા. ખ્યાલ છે ને? પછી સંકેન્દ્રણ, આશ્રુતિ, પ્રસરણ એના બધા વિશે પણ ભણ્યા હતા. કોષ છે એક નિશ્ચિત આકારનો હોતો, એનું નિશ્ચિત આકાર પણ હોય છે, પણ બધા કોષ એક જ સરખા હોતા નથી એના વિશે પણ જાણ્યું હતું. રોબર્ટ હૂક નામના વૈજ્ઞાનિક વિશે જાણ્યું હતું. પ્રયોગો કર્યા જોયા હતા આપણે કે એની ડુંગળી છે એનો સલકી પણ લઈ એના ઉપર આયોડિનનું ટીપું મૂકીને શું કર્યું હતું? પ્રયોગ કર્યો હતો ને, અને એની અંદર તેને શું જોવા મળ્યા હતા? કોષ જોવા મળ્યા હતા. આ કોષ છે એને આપણે ગુજરાતી અર્થ શું થાય? કોષ છે એક લેટિન શબ્દ છે, એનો ગુજરાતી અર્થ શું થાય છે? નાનો ઓરડો. આવું બધું આપણે ભણ્યા હતા. આજે આપણે ભણવાનું છે કોષ કેન્દ્ર, ન્યુક્લિયસ. આપણે કરેલું ડુંગળીના પટલનું હંગામી અસ્થાપન યાદ છે? તમને લોકોને મેં સ્લાઇડ બતાવી હતી એક, યાદ છે ને? હા. પાર્ટ 1 જે વિદ્યાર્થીઓ જોયો હશે એને ખ્યાલ જ હશે કે ડુંગળી છે એના સલકી પરણાની સ્લાઇડ મેં આવી રીતે બતાવી હતી. દેખાણી યાદ આવ્યું કણે? કોષરસ પટલ, કોષરસ ને આ શું છે? કોષ કેન્દ્ર. હવે આપણે ભણવાનું છે કેના વિશે? જે આ એરો દેખાઈ રહ્યો છે ને એના વિશે, કોષ રસ વિશે ભણવાનું છે.
છાલ પર આયોડીન નું દ્રાવણ મૂકે શા માટે? જો આપણે ડુંગળીના પટલ પર આયોડીન નું ટીપું મૂક્યા વિના જોઈએ તો પ્રયત્ન કરો, તફાવત જોવાનો છે. આયોડીન ના પર્ણ આયોડીન છે એનું ટીપું મૂક્યા વગર જોઈએ તો શું થાય? આપણે જે કોષ છે એના વિવિધ અંગિકાઓ છે એ સ્પષ્ટપણે દેખાતી હતી. એનો રંગ આપણે દેખાતો હતો, ક્યાંક ડાર્ક કલર હતો, ક્યાંય લાઇટ કલર હતો. જો કોષ કેન્દ્ર અને કોષરસ પટલ છે એ ડાર્ક કલરના છે ને બધાના. સૌથી ડાર્ક શું છે? કોષરસ પટલ દેખાય છે. કોષરસ છે એ લાઇટ છે અને કોષ કેન્દ્ર પણ થોડુંક ડાર્ક છે. તો એના દ્વારા આપણે વિવિધ અંગિકાઓને અલગ પાડી શકીએ છીએ. ખ્યાલ આવ્યો? તેઓના રાસાયણિક બંધારણના અનુસાર કોષના વિભિન્ન પ્રદેશોમાં રંગની ભિન્નતા પ્રાપ્ત થાય છે. આવું કારણ શું? કોષના વિભિન્ન અંગો જે છે એને એક વિશિષ્ટ પ્રકારનો રંગ પ્રાપ્ત થાય છે, જેના કારણે આપણે શું થાય છે તેને ઓળખી શકીએ છીએ. કેટલાક પ્રદેશો અન્ય પ્રદેશો કરતા વધારે ઘેરા બને છે. મેં તમને લોકોને બતાવ્યું ને કેવી રીતે ઘેરા બનતા હતા કોષરસ પટલ, કોષ કેન્દ્ર. આયોડીનના દ્રાવણ સ્થાને આપણે સેફેનિનનું દ્રાવણ કે મિથેલિન બ્યુનું દ્રાવણનો ઉપયોગ કરીને પણ કોષને અભિરંજિત કરી શકીએ. એવું જરૂરી નથી કે આપણે આયોડીનનું દ્રાવણ છે એ જ ફરજિયાત જોઈએ, પરંતુ આપણે જો મિથેલિન બ્લુ અથવા સેફેરિનનું દ્રાવણ પણ અભિરંજિત કરીએ તો પણ સારું એવું પરિણામ મળે છે. ને આપણે જે કોષની અંગિકાઓ છે એ સ્પષ્ટપણે દેખાય છે. આપણે ડુંગળીના કોષને અવલોકિત કર્યા હતા, ચાલો હવે આપણે શરીરના કોષને અવલોકિત કરીએ. ડુંગળીના કોષને તો આપણે જોયા, પણ આપણા શરીરના કોષ છે એને અવલોકિત કર્યા નથી, તો એ પણ જોઈ લઈએ હવે. તો હવે આપણે પ્રવૃત્તિ જોવાની છે. પ્રવૃત્તિ 5.7 શું કહેવામાં આવ્યું છે પ્રવૃત્તિની અંદર? તો કે કાચની એક સ્લાઇડ લો, તેના ઉપર એક પાણીનું ટીપું મૂકવાનું છે. આઈસ્ક્રીમની જેમ ચમચી હોય તેનો ઉપયોગ કરી હલકા હાથે આપણા જે ગાલ હોય એની અંદરની સપાટી, બહારની સપાટી ને અંદરની સપાટી પર ધીમે ધીમે ખસવાનું છે. સોયની મદદથી જે આપણું ચોટ્યું હોય, લાળ ચોટ્યું હોય, જે દ્રવ્ય કોઈ પણ ચોટ્યું હોય એને શું કરવાનું છે? સોયની મદદથી આપણે જે કાચની સ્લાઇડ ઉપર પાણીનું ટીપું મૂક્યું છે ને એના ઉપર સરખી રીતે વ્યવસ્થિત મૂકી દેવાની છે. તેને અભિરંજિત કરવા માટે તેના પર મિથિલિન બ્યુનું એક ટીપું મૂકવાનું છે. હવે સ્લાઇડના સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી આપણે અવલોકન કરવાનું છે. આપણે આ બધું કરતા પહેલા જે મેઇન મુદ્દો છે કવર સ્લિપ એ ભૂલી જવાનો નથી. કવર સ્લિપ નહીં મૂકીએ તો શું થશે? દેખાશે જ નહીં આપણે ગાલના કોષો છે. ખ્યાલ આવ્યો? તો હવે શું આપણે અવલોકન કરીશું? શું અવલોકન કર્યું? તો આપણને કોષનો આકાર કેવો દેખાય છે? અવલોકન પત્ર પર તેની આકૃતિ દોરવાની છે. તો આપણે તો કોઈ પ્રવૃત્તિ કરી નથી, તો આપણે કેવી રીતે ખબર પડશે? કારણ કે આપણે ખબર જ છે કે કોષ છે એનો આકાર છે એ અંડાકાર, ગોળાકાર, લંબચોરસ એવા આકારનો હોય છે. શું તમે ઘેરો રંગ ધરાવતા ગોળાકાર કે અંડાકારની રચના છે? પ્રત્યેક કોષની મધ્યની નીચેમાં બિંદુ જેવી રચના જોવા મળે છે કે હા, આ સંરચનાને શું કહેવામાં આવે છે? જેવી આ બિંદુ જેવી સંરચના હોય છે એને દેખાય છે, શું કહેવાય? એને કોષ કેન્દ્ર કહેવામાં આવે છે. શું કોષો ડુંગળીની છાલના કોષની સંરચના સમાન રચના ધરાવે છે? કોષ કેન્દ્ર દ્વિસ્તરીય આવરણ ધરાવે છે, તેને કોષ કેન્દ્ર પટલ કહે છે. જે આવરણ આવેલું હોય છે દ્વિસ્તરીય હોય છે, બે સ્તરમાં વિભાજિત હોય છે. દ્વિસ્તરીય આવરણ છે જે તેને કોષરસ કોષ કેન્દ્ર પટલ કહે છે, સોરી કોષ કેન્દ્ર પટલ. કોષ કેન્દ્ર પટલ છિદ્રો ધરાવે છે જે કોષ કેન્દ્રની અંદરની દ્રવ્યને તેની બહાર વહન કરાવે છે, જે પરિવહન કોષરસ તરફ દર્શાવે છે. તેનું પરિવહન કેના તરફ હોય છે? કોષનું રસ જે કોષરસ આવેલું હોય છે તેની તરફ, જો આ પોર્શન તરફ.
કોષરસ આવેલો હોય તેની તરફ તેનું શું હોય પરિવહન આવેલું હોય છે. કોષ કેન્દ્ર રંગસૂત્ર ધરાવે છે, માત્ર કોષ વિભાજન દરમિયાન જ તે સળિયા જેવા આકારના જોઈ શકાય છે. કોષનું જ્યારે વિભાજન થતું હોય એકથી વધારે કોષોની અંદર ત્યારે શું થાય છે, તે સળિયા જેવા આકારના જોવા મળે છે. રંગસૂત્રો આનુવંશિકતા માટેના લક્ષણની માહિતી પિતૃઓ તરફથી તેની પછીની પેઢીમાં ડીએનએના અણુના સ્વરૂપમાં ધરાવે છે. ડીએનએ વિશે તો તમે જાણો જ છો, ડી ઓક્સીરીબોન્યુક્લિક એસિડ એનું ફૂલ ફોર્મ છે. રંગસૂત્રો તો ડીએનએ અને પ્રોટીનના બનેલા હોય છે. તે કોના બનેલા હોય છે? રંગસૂત્રો હોય છે તે ડીએનએ અને પ્રોટીનના બનેલા હોય છે. ડીએનએ છે એનું કોષના બંધારણ અને આયોજનમાં ખૂબ જ આવશ્યક માહિતી ધરાવે છે. ડીએનએના કાર્યકારી ટુકડાને જનીન કહે છે. જેનો કાર્યકાર ટુકડો હોય છે, જેનું કાર્ય હોય છે તેને શું કહેવામાં આવે છે? જનીન કહેવામાં આવે છે. કોષ વિભાજન ન થતું હોય ત્યારે ડીએનએ રંગસૂત્ર દ્રવ્યના ભાગ રૂપે જ હોય છે. કોષનું વિભાજન ના થતું હોય ત્યારે શું હોય? તે ડીએનએ દ્રવ્યના ભાગ સ્વરૂપે જ હોય છે. તે ત્યારે કોઈ પણ પ્રકારનું બીજું આ રંગસૂત્ર દ્રવ્ય દોરીના જથ્થા જેવી રચના બનાવે છે. તમે વ્યવસાકારના ડીએનએના ફોટોગ્રાફ્સ તો જોયા જ હશે. વ્યવસાકારના હોય છે, નેટનો ઇશ્યુ છે અહીંયા, એટલા માટે તમને હું ફોટોગ્રાફ્સ બતાવી શકતી નથી. આ રંગસૂત્રીય દ્રવ્ય દોરી જેવી રચના દર્શાવે છે. જ્યારે કોષ વિભાજન તરફ આગળ વધી ત્યારે રંગસૂત્રીય દ્રવ્ય રંગસૂત્રોમાં પરિણમે છે. કોષીય પ્રજનનમાં કોષ કેન્દ્ર મુખ્ય ભૂમિકા ભજવે છે. કોષીય કેન્દ્ર હોય છે એમાં કોષીય પ્રજનનમાં જે કોષ કેન્દ્ર છે એની ભૂમિકા કેવી હોય છે? મુખ્ય હોય છે, નાયકની ભૂમિકા હોય છે. તે ક્રિયા કે જેના દ્વારા એક કોષીય વિભાજન પામે એવા બે નવા કોષનું નિર્માણ કરે છે. કોષની રાસાયણિક પ્રવૃત્તિઓ દ્વારા કોષનો વિકાસ થાય છે, પરિપક્વતા તરફ આગળ વધે તે માટે પણ તે અગત્યનો ભાગ ભજવે છે. તે એકદમ પરિપક્વ બને એટલા માટે શું કરે છે? એક અગત્યનો ભાગ ભજવે છે. બેક્ટેરિયા જેવા કેટલાક સજીવોમાં કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને લીધે કોષ કેન્દ્રીય પ્રદેશ અસ્પષ્ટ હોય છે. આ અસ્પષ્ટ કોષ કેન્દ્રીય પ્રદેશ માટે ન્યુક્લિક એસિડ ધરાવે અને ન્યુક્લિયોઇડ કહે છે. જ્યાં ન્યુક્લિક એસિડ ધરાવે છે જે અસ્પષ્ટ છે તેને શું કહેવામાં આવે છે? ન્યુક્લિઓઇડ. આવા સજીવો કે જેમને કોષમાં કોષ કેન્દ્ર પટલનો અભાવ હોય છે તેની અંદર કોષ કેન્દ્ર પટલ આવતા નથી તેને શું કહેવામાં આવે છે? આદિ કોષ કેન્દ્રીય કહે છે. પ્રોકેરિયોટિક્સ એટલે કે પ્રાથમિક કે આદિ, ખ્યાલ આવ્યો? પ્રોકેરિયોટિક્સ. જે સજીવોના કોષો કોષ કેન્દ્ર પટલ ધરાવે તેમને શું કેસ કેન્દ્રીય કહે છે. જે કોષ કેન્દ્ર પટલ નથી ધરાવતા એને આદિ કોષ કેન્દ્રીય કહેવામાં આવે છે. જે કોષ કેન્દ્ર પટલ ધરાવે છે એને શું કોષ કેન્દ્રીય કહેવામાં આવે? યુકેરિયોટિક્સ એન્ડ પ્રોકેરિયોટિક્સ. ખ્યાલ આવ્યો તમને લોકોને? આદિ કોષ કેન્દ્રીય કોષ આ અન્ય કોષ રસીય અંગિકાની પણ ગેરહાજરી હોય છે જે શું કોષ કેન્દ્રીય કોષોમાં આવેલી હોય છે. આવી અંગિકાઓના ઘણા બધા કાર્ય કોષ રસીય ભાગો દ્વારા અસ્પષ્ટ રીતે આયોજિત થતા હોય છે. પ્રકાશ સંશ્લેષી આદિ કોષ કેન્દ્રી બેક્ટેરિયાનું ક્લોરોફિલ કોષ રસીય પટલ કુટિકાઓ એટલે કે કોથળી જેવી રચનાઓ હોય છે સાથે સરળ સંકળાયેલા હોય છે. પરંતુ કોષ કેન્દ્રીય કોષની જેમ રંજક કણો હોતું નથી. શું કોષ કેન્દ્રીયની અંદર જે રંજક કણો આવેલા હોય છે તે એની અંદર હોતા નથી. તો આ એની આદિ કોષ કેન્દ્રીયની એક આકૃતિ બતાવવામાં આવી છે. તો ચાલો આપણે જોઈ લઈએ. બહારની કોષ દિવાલ સેલ વોલ આ શું છે? ન્યુક્લિઓઇડ. ખ્યાલ આવ્યો શું છે? આ ન્યુક્લિઓઇડ અને આ કોષરસ પટલ આ
રિબોસોમ્સ છે. આ આખી આદિ કોષ કેન્દ્રીય કોષની આકૃતિ છે. તમને લોકોને પૂછવામાં આવે તમારે આ ફિગર ડ્રો કરવાની થશે. આદિ કોષ કેન્દ્રીય કોષ. હવે આપણો નેક્સ્ટ ટોપિક છે સાયટોપ્લાઝમ, કોષ રસ. તો સાયટોપ્લાઝમ કોને કહેવામાં આવે છે? જ્યારે આપણે ડુંગળીની છાલ તેમજ માનવ ગાલના અંદરના કોઈ હંગામી અસ્થાપન જોયું ત્યારે આપણે જોયું કે પ્રત્યેક કોષનો મોટો પ્રદેશ કોષરસ પટલ દ્વારા આવરિત હતો. આ પ્રદેશ ખૂબ જ આછું અભિરંજન ધરાવે છે, તેને કોષ રસ કહેવામાં આવે છે. ખૂબ જ આછું અભિરંજન ધરાવે છે. આયોડિન દ્વારા અભિરંજિત કરવામાં આવ્યું હતું. લાઇટ યલો કલર આપણને સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે, દેખાય છે. હેન્ડ મૂવ થઈ રહ્યો છે ત્યારે લાઇટ યલો કલર આપણને દેખાય જ રહ્યો છે. ખ્યાલ આવ્યો? કોષરસ અને કોષરસ પટલની અંદર આવેલા તરલ પ્રવાહી છે તે વિશિષ્ટ પ્રકારની કોષીય અંગિકા પણ ધરાવે છે. આ પ્રત્યેક અંગિકાને કોષ માટે વિશિષ્ટ કાર્ય છે. બધી અંગિકાનું અલગ અલગ વિશિષ્ટ કાર્ય છે. કોષીય અંગિકાઓ પટલો દ્વારા આવરિત હોય છે, તેને એક બહારી આવરણ હોય છે, પટલ હોય છે. પરંતુ આદિ કોષ કેન્દ્રીય કોષમાં સ્પષ્ટ કેન્દ્રીય પ્રદેશ તેમજ પટલીય કોષીય અંગિકાની પણ ગેરહાજરી હોય છે. આદિ કોષ કેન્દ્રીય કોષ છે એની અંદર શું હોય છે? કોષ કેન્દ્રીય પ્રદેશ તેમજ પટલીય કોષીય અંગિકાઓ પણ ગેરહાજર હોય છે. ખ્યાલ આવ્યો તમને? બીજી તરફ સુકોષ કેન્દ્રીય હોય છે. આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વિશે શું તફાવત છે તો તમને લોકોને હવે ખ્યાલ જ છે ને? હા, તો બીજી તરફ સુકોષ કેન્દ્રીય કોષ કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષની અંગિકાઓ ધરાવે છે. પટલનું મહત્વ વાયરસના ઉદાહરણ દ્વારા આપણે સમજી શકાય છે. વાયરસ કોઈ પણ પ્રકારના પટલ ધરાવતા નથી, તેથી તેમને ત્યાં જીવંત લાક્ષણિકતા ધરાવતા નથી કે જ્યાં સુધી તે જીવંત શરીરની અંદર દાખલ ના થાય ત્યાં સુધી તે કોઈ પણ યાંત્રિક દ્વારા પોતાનું ગુણન કરતા નથી. એ તો આપને ખ્યાલ જ છે. તો આપણે હમણાં પરિચિત જ છીએ હવામાનનું. COVID-19 વાયરસ, આપણે જે કોરોના વાયરસ છે, આપણે શરીરમાં જ્યાં સુધી પ્રવેશે નહીં ત્યાં સુધી તે જીવંત થતો નથી. વાયરસ છે એ બોડીમાં પ્રવેશી અને જીવંત થાય છે અને ત્યારબાદ તેની અસર આપણા શરીરમાં જોવા મળે છે અને જીવંત થતા પણ સમય લાગે છે. એટલે તો COVID-19 સંક્રમિત વ્યક્તિને 14 દિવસ સુધી ક્યાં રાખવામાં આવે છે? ક્વોરન્ટાઇન રાખવામાં આવે છે. એના લક્ષણો દેખાતા વાયરસ છે એને એક્ટિવ થતા શું થાય છે? વાર લાગે છે, જીવંત થતા વાર લાગે છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? અહીંયા આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીયનો તફાવત છે, તમારે પ્રિપેર કરવાનું છે, પૂર્ણ કરવાનું છે. ખ્યાલ આવ્યો? હવે નેક્સ્ટ ટોપિક છે આપણો 5.2.5 કોષીય અંગિકાઓ. કોષીય અંગિકાઓ શું છે એના વિશે હવે આપણે માહિતી મેળવવાની છે કે આને શું, એનું કાર્ય શું છે. કોષીય અંગિકા શું મદદરૂપ થાય છે આપણું? તો પ્રત્યેક કોષ પોતાના દ્રવ્યની બહાર પર્યાવરણને અલગ રાખવા પટલ ધરાવે છે. જે પોતાની બહારની પર્યાવરણથી તે શું કરે છે? અલગ રાખવા એ પટલ ધરાવે છે. મોટા તેમજ જટિલ કોષો જેવા કે બહુકોષીય સજીવના કોષો તેમજ જટિલ રચના અને કાર્યને પહોંચી વળવા માટે ઘણી જટિલ રાસાયણિક પ્રક્રિયાઓ દર્શાવતા હોય છે. આ જુદી જુદી ક્રિયા એકબીજાથી અલગ રાખવા માટે આપણા શરીરની અંદર ઘણી એવી જટિલ પ્રક્રિયાઓ થાય છે. આ બધી ક્રિયા જો ભેગી ના થઈ જાય, એકબીજાથી દૂર રાખવા માટે શું કરવામાં આવે છે? પટલ આવરિત નાની રચના ધરાવે છે, એટલે કે અંગિકા ધરાવે છે પટલ જેવી. એ સુકોષ કેન્દ્રીય કોષની આ લાક્ષણિકતા તેને આદિ કોષ કેન્દ્રથી અલગ પાડે છે. આદિ કોષ કેન્દ્રમાં આવું કાંઈ હોતું નથી, પટલની રચના હોતી નથી, એટલા માટે તેને શું કરે છે? અલગ પાડે છે.
કેટલીક અંગિકાઓ માત્ર ઇલેક્ટ્રિક માઇક્રોસ્કોપ દ્વારા જોઈ શકે છે. અમુક અંગિકાઓ એવી હોય છે કે જેને આપણે નરી આંખે કે સાદા સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી જોઈ શકતા નથી, તો એને કેના વડે જોવી પડે છે? આપણે ઇલેક્ટ્રિક માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકીએ છીએ. આપણે કોષ કેન્દ્ર વિશે અગાઉ વિભાગમાં વાત કરી ચૂક્યા છીએ. હવે બીજી કેટલીક અગત્યની કોષીય અંગિકાઓ વિશે આપણે અહીં ચર્ચા કરીશું, જેવી કે અંતઃકોષરસ ઝાડ, ગોલગી પ્રધાન પ્રસાધન સોડી, લાયસોઝોમ્સ, કણાભસૂત્ર અને રંચક પણ વિશે ગોલગિકા વિશે પણ માહિતી આપણે મેળવવાના છીએ. આ અંગિકાઓ કોષમાં ઘણા વિશિષ્ટ કાર્ય કરતી હોવાથી ખૂબ જ અગત્યની હોય છે. આજે જે અંગિકાઓ તમને દર્શાવવામાં આવી છે તે કોષની અંદર એનું ખૂબ જ મહત્વનું એવું કાર્ય છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? તો પેલું છે અંતઃકોષરસ જળ, તો એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ ER. તો અંતઃકોષરસ જાળ છે કુટિકાઓ અને નલિકાઓની મોટી આવરિત જાળીઓ જાળી જેવી એક રચના ધરાવે છે. તે લાંબી નલિકામય કે ગોળાકાર અથવા કેવા આકારની હોય છે? કોથળી જેવી કુટિકાઓ ધરાવતી હોય છે. અંતઃકોષરસ જાળની પટલીય સંરચના કોષરસ પટલની સંરચના મળતી આવે છે. અંતઃકોષરસ જાળના બે પ્રકારની છે, ખરબચડી અને કણિકામય હોય છે. એક સ્મૂથ હોય છે અને એક રફ હોય છે. રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ એટલે કે RER અને સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ એટલે કે SER. તો હવે RER આવે ત્યારે તમારે શું યાદ રાખવાનું છે? રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, અને SER આવે ત્યારે સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. ખરબચડી સપાટી સૂક્ષ્મદર્શક યંત્ર નીચે RERની સપાટી ખરબચડી દેખાય છે, કારણ કે તેની સપાટી પર કણો જેવી રચના જોવા મળે છે જેને રિબોઝોમ્સ કહેવામાં આવે છે. જે આપણે કણો જેવી રચના દેખાય છે ખરબચડી સપાટીની અંદર ત્યાં શું કહેવામાં આવે છે? રિબોઝોમ કહેવામાં આવે છે. રિબોઝોમ બધા જ સક્રિય કોષમાં હાજર હોય છે. જે કોઈ પણ કોષ સક્રિય હોય છે એની અંદર રિબોઝોમ પ્રેઝન્ટ હોય જ છે. તે પ્રોટીનનું સંશ્લેષણ કરવાનું સ્થાન છે. તે પ્રોટીનને સંશ્લેષિત કરી વિવિધ અંગો સુધી પહોંચાડે છે. ER દ્વારા નિર્માણ પામેલ પ્રોટીન્સને કોષના જરૂરિયાતને આધારે વિવિધ સ્થાનોએ મોકલવામાં આવે છે. જ્યાં વધારે પ્રોટીન્સની જરૂરિયાત વધારે તે ઓછું હોય ત્યાં ઓછું એવી રીતે મોકલવામાં આવે છે. SER કોષના અગત્યના કાર્યો માટે જરૂરી ચરબીના અણુ અને લિપિડનું નિર્માણ કરે છે. આમાંના કેટલાક પ્રોટીન્સ અને લિપિડ કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે. કોષરસ પટલનું બંધારણ છે એમાં કોનું થાય? પ્રોટીન્સ અને લિપિડ છે આમાંના ઘણા એ શું કરે છે? મદદરૂપ બને છે. આ ક્રિયા પટલના જૈવ સંશ્લેષણ તરીકે ઓળખાય છે. જો આ જે ઉપયોગ કરવાની પ્રોટીન અને લિપિડ છે એ કોષરસના બંધારણમાં મદદરૂપ થાય છે તો આ ક્રિયાને શું કહેવામાં આવે છે? જૈવ સંશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક અન્ય પ્રોટીન્સ અને લિપિડ ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવો તરીકે કાર્ય કરે છે. અમુક એવા પણ પ્રોટીન્સ અને લિપિડ્સ છે જે ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવો તરીકે પણ કાર્ય કરે. ઉત્સેચકો એટલે કે ઉત્સેચકો છે, જેમ કે એન્ઝાઇમ્સ છે એવી રીતે એ કાર્ય કરે છે. અલબત્ત વિભિન્ન કોષોમાં ER એટલે કે શું થાય? એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. ચાલો તો હવે આપણે સરસ મજાની આકૃતિ આપેલી છે, હવે આપણે જોવાની છે. ચાલો હવે આપણે આકૃતિ જોઈએ. આ શું છે? થપ્પી જેવી સિક્કા જેવી જે રચના છે તેને ગોલગી પ્રસાધન અથવા તો ગોલગી કાઈ પણ કહેવામાં આવે છે. લીસી અંતઃકોષરસ જાળ જે આ સપાટી છે તે ખ્યાલ આવ્યો? આ છે કોષ કેન્દ્ર પટલ, બહારનું જે આવરણ હોય છે એ. પછી કોષરસ પટલ, પછી આ જેવી તારા કેન્દ્ર છે, આ રચના જે એન્ડમાં થાય છે
આ લાઇસોઝોમ્સ છે, નાની ગોળ ટપકા જેવી રચના છે, અને અહીંયા બે એરા કરીને બતાવવામાં આવ્યા છે રિબોઝોમ્સ. અહીંયા કણાભસૂત્ર છે, ખરબચડી કણિકામય અંતઃકોષરસ ઝાડ આવેલી છે અહીંયા કણિકામય. ને આ અહીંયા જે સ્કાય કલરનું દ્રવ્ય દેખાય છે તે શું છે? કોષરસ. અને મધ્યમાં આવેલું આ કોષ કેન્દ્ર, એક પ્રાણી કોષની આકૃતિ છે જે તમારી બધાએ ફરજિયાત યાદ રાખવાની છે, એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આમ કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કે કોષરસના વિવિધ પ્રદેશોમાં અંતઃકોષરસ જાળ દ્રવ્ય એટલે કે મુખ્યત્વે પ્રોટીન વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. પ્રોટીનનું વહન માર્ગ કરે છે. કોષની કેટલીક જૈવરાસાયણિક પ્રવૃત્તિઓ માટે અંતઃકોષરસ જાળ કોષરસીય બંધારણ બંધારણીય સપાટી પૂરી પાડે છે. પૃષ્ઠવંશી પ્રાણીઓ જો કે પ્રકરણ 7માં આપણે એના વિશે અભ્યાસ કરવાનો છે. યકૃતના કોષની SER સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષારી બનાવવાની અગત્યની ભૂમિકા ભજવે છે. દ્રવ્યો શું કરે છે? SER એ વિષારી દ્રવ્યો છે અને દવાઓની બિન વિષારિત બનાવવાની અગત્યની ભૂમિકા ભજવે છે. અહીંયા આપની વનસ્પતિ કોષ છે એની આકૃતિ આપવામાં આવી છે. તો વનસ્પતિ કોષની રચના કેવી હોય છે એના વિશે થોડીક આપણે આકૃતિ સમજી લઈએ. આ છે કણિકામય અંતઃકોષરસ ઝાડ, ખ્યાલ આવ્યો? આ છે હરિતકણ કોષ કેન્દ્ર, ગોલગી પ્રસાધન જે થપ્પી જેવી રચના હોય ત્યારે તમારે સમજી લેવાનું આ છે ગોલગી પ્રસાધન અથવા તો ગોલગી કાર. કોષ કેન્દ્ર પટલ બારનું આવરણ આવેલું હોય છે તે કોષરસ પટલ જે આ ભાગ છે. જોડાણ ધરાવતી કોષ દિવાલ, આ કોષ દિવાલ છે આ પણ, અને આ જોડાણ ધરાવતી કોષ દિવાલ છે. આ છે કણાભસૂત્ર, આ રિબોઝોમ્સ છે, હરિતદ્રવ્ય છે, હરિતકણ છે જે લીલો રંગ છે એ પર્ણને આપે છે. કોષરસ છે, સ્કાય કલરનું જે દ્રવ્ય આમાં આપેલું છે તે લીસી અંતઃ કોષરસ ઝાડ આપેલી છે જ્યાં ડોટ દેખાય છે તે. લાઇસોઝોમ્સ ટપકા જેવી રચના, હરિતકણ વિશે તો તમને માહિતી મળી જ ગઈ છે. તો આ છે વનસ્પતિ કોષની રચના, આની પણ ફિગર તમારે લોકોએ પ્રિપેર કરવાની છે, યાદ રાખવાની જ છે, ખ્યાલ આવ્યો તમને લોકોને. હવેનો આપણો નેક્સ્ટ ટોપિક છે ગોલગી પ્રસાદન, કે ગોલગી પ્રસાદન કોને લેવામાં આવે છે. તો કે ગોલગી પ્રસાદનનું સૌપ્રથમ વર્ણન કેમિલો ગોલગી દ્વારા કરવામાં આવ્યું હતું, તે પટલ દ્વારા આવ્યું છે. તંત્રની બનેલી રચના છે જે એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવેલી છે. મેં શરૂઆતમાં તમને કીધું હતું કે થપ્પીઓમાં ગોઠવાયેલી રચનાઓ છે જે ચપટી હોય છે, કોથળી જેવી રચના ધરાવતી હોય છે, કુટિકાઓ યુક્ત રચના છે. આવી કુટિકાઓને લિસ્ટનની કહે છે, સોરી સિસ્ટમની કહે છે. આ પટલો કેટલીક વાર અંતઃકોષરસ ઝાડની પટલ સાથે જોડાયેલી હોય છે, તેથી જ તે જટિલ કોષીય પટલનો અન્ય ભાગ બનાવે છે. તો ગોલગી પ્રસાદન દ્વારા અંતઃકોષરસ દ્વારા સંશ્લેષિત દ્રવ્યનું પેકેજિંગ કરે ત્યારે કોષની અંદર તથા કોષની બહાર મુક્ત કરવામાં આવે છે. કુટિકામાં જે નિપજનું પેકેજિંગ કરવું અને રૂપાંતર કરવું તે સંગ્રહ કરવા કાર્ય ગોલગી પ્રસાદનનું છે. જે કુટિકાઓના જે નિપજોનું પેકેજિંગ હોય છે અને રૂપાંતરણ કરવાનું કાર્ય કોનું છે? ગોલગી પ્રસાદનનું છે. કેટલાક કિસ્સામાં ગોલગી પ્રસાદન સરળ શર્કરામાંથી જટિલ શર્કરાનું નિર્માણ પણ કરે છે.
ને ગોલગી પ્રસાદનને લાઇસોઝોમ્સના નિર્માણ સાથે પણ સંકળાયેલ છે એમ કાર્ય છે. 1843માં કેમિલો ગોલગી બ્રિસ્કિયાની નજીક એક ઓરેટોના જન્મ્યા હતા. તેમ પાવિયાની યુનિવર્સિટીમાં એડમિશનનો અભ્યાસ કર્યો હતો અને 1865માં એને સ્નાતક થયા હતા. તેમણે સેન્ટર મેડિયોની હોસ્પિટલમાં પાવિયા ખાતે કામ કરવાનું ચાલુ કર્યું. તેણે સમયે તેમના મોટાભાગના સંશોધનો ચેતાતંત્ર સાથે હતા. ચેતાતંત્ર તો તમને ખ્યાલ છે ને, મગજ સુધી સંદેશો પહોંચાડવાનું કાર્ય કરે છે, જેને ચેતાતંત્ર કહેવામાં આવે છે. ચીફ મેડિકલ ઓફિસરની પદવી તે લોકોએ સ્વીકારી, તેને સ્વીકાર કરી. કોને? કેમિલો ગોલગીએ. અને એબિયાટિક ગ્રાસોની ખાતે તેને શું કર્યું? તો કે માનસિક બીમારી માટેની હોસ્પિટલમાં આ પદવી સ્વીકાર કરી હતી. તેમણે આ હોસ્પિટલના એક નાના રસોડામાંથી ચેતાતંત્ર પરના તેમના સંશોધનો પ્રથમ શરૂ કર્યા હતા. એક નાના રસોડા જેવું રૂમ હતો, તેની અંદરથી ને તેને આ સંશોધનો શરૂ કર્યા હતા, જે આગળ જતા પ્રયોગશાળામાં રૂપાંતરિત થઈ ગઈ. અલબત્ત તેમનું સૌથી અગત્યનું મહાન અને કાર્ય હતું કોષ સંરચના અને વ્યક્તિગત ચેતા કોષને અભિરંજિત કરવાનું. પદ્ધતિમાં ઉત્ક્રાંતિમય પગલું ગોલગી દ્વારા લાવવામાં આવ્યું. આ પદ્ધતિને બલ્કે રિએક્શન એટલે કે કાળી પ્રક્રિયા તરીકે ઓળખાય છે. બ્લેક રિએક્શન એટલે કે કાળી પ્રક્રિયા તરીકે ઓળખાય છે. આ પદ્ધતિમાં સિલ્વર નાઇટ્રેટનું મંદ દ્રાવણ અને તેની પ્રક્રિયા ઓળખવામાં નિયત મૂલ્યવાન ફાળો છે. તેમજ કોષની અતિ સંવેદિત રચનાઓ પણ ઓળખાવી શકાય છે. તેમના સમગ્ર જીવન દરમિયાન તેઓએ આ જ મુદ્દા ઉપર કાર્ય કરતા રહ્યા અને પદ્ધતિમાં સુધારો લાવ્યા. ગોલગીએ તેમના કાર્યના અનુસંધાનમાં ઉચ્ચતમ આદર સન્માન તેમણે પ્રાપ્ત કર્યા હતા. 1906માં તેમણે સાન્ટિયો ને રોમની કાજલ સાથે ચેતાતંત્રની સંરચના વિશેના તેમના કાર્યો માટે નોબેલ પ્રાઇઝની ભાગીદારી મેળવી હતી. આ થયું કેમિલો ગોલગી વિશેની માહિતી મળી આપને, જે તમારા માટે મહત્વની નથી પણ યાદ રાખવા જેવું છે, જાણવા જેવું છે. લાઇસોઝોમ. હવે નેક્સ્ટ આપણે આવે છે લાઇસોઝોમ. તેમાં શું કહેવામાં આવે છે? તો કે લાઇસોઝોમ છે એનું કાર્ય શું છે? તો હવે ત્રીજું છે લાઇસોઝોમ્સ. લાઇસોઝોમ્સ કોને કહેવાનું છે? તેનું કાર્ય શું છે? તો કે કોષોના ઉષ્ક દ્રવ્યો કે કચરાને ત્યજતા તંત્રના પ્રકાર તરીકે લાઇસોઝોમ આવેલું છે. કોઈ પણ બહારની પ્રવેશતા દ્રવ્ય તેમજ તૂટેલી કોષીય અંગિકાનું પાચન કરીને કોષને સ્વચ્છ રાખવાનું લાઇસોઝોમ્સ મદદરૂપ થાય છે. સ્વચ્છતાનું કાર્ય છે, કોષને સ્વચ્છ રાખવામાં તે મદદરૂપ થાય છે. બહારથી પ્રવેશતા દ્રવ્યો જેવા કે બેક્ટેરિયા, ખોરાક, જૂની અંગિકાઓ જે નાશ થવાને આરે છે હોય છે, તેને લાઇસોઝોમ વિઘટન કરે છે અને નાના નાના ટુકડાઓમાં વિભાજિત કરે છે, ફેરવી નાખે છે. લાઇસોઝોમ છે પાચન માટે સક્રિય ઉત્સેચકો ધરાવતી હોવાથી બધા કાર્બનિક દ્રવ્યો તોડવાની ક્ષમતા ધરાવે છે. એ પાચન માટેનું એક મુખ્ય કાર્ય છે એનું, જે કોઈ પણ જટિલ કાર્બનિક દ્રવ્યો જોઈએ તેને તોડવાની ક્ષમતા ધરાવે છે. કોષીય ચયાપચય દરમિયાન વિક્ષેપ સર્જાતા લાઇસોઝોમ પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. જો કોઈ પણ ચયાપચયની ક્રિયા દરમિયાન કોઈ પણ પ્રકારનો વિક્ષેપણ ઊભું થાય તો તે શું કરે છે? પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. ઉદાહરણ તરીકે જ્યારે કોઈ ઈજાગ્રસ્ત બને છે ત્યારે લાઇસોઝોમ તૂટે છે. આપણે ગૂંથણ છે એ છોલાઈ ગયો હોય, સાયકલ ચલાવતા હોય અને પડી ગયા હોય તો શું થાય? લોહી નીકળે છે અને થોડી વાર પછી જ આપણે ત્યાં જોઈએ છીએ તો શું થાય છે? લોહી છે તે ગંઠાઈ જાય છે. એનું કારણ શું છે? લાઇસોઝોમ્સના કારણે ઈજાગ્રસ્ત બને છે ત્યારે લાઇસોઝોમ તૂટે છે અને પોતાના જ ઉત્સેચકો દ્વારા પોતાના જ કોષોનું પાચન કરી નાખે. આથી જ
લાઇસોઝોમ ને કોષની આત્મઘાતીય કોથળી એટલે પોતાની જાતને જ જે વિઘટન કરી નાખે છે, પાચન કરી નાખે છે, તેને શું કહેવામાં આવે છે? આત્મઘાતીય કોથળી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ થયું લાઇસોઝોમ. હવે આવે છે માઇટોકોન્ડ્રિયા. તો કે માઇટોકોન્ડ્રિયા શું છે, કણાભ સૂત્ર શું છે? તો કે કણાભ સૂત્ર એ કોષનું પાવર હાઉસ છે, શક્તિનું ઘર છે. એને શક્તિના ઘર તરીકે, પાવર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે. કણાભ સૂત્ર બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ઠ હોય છે, જ્યારે અંત આવરણ અંત પ્રવર્ધો ધરાવે છે. પ્રવર્ધ જેવી રચના હોય છે લાંબા. એટીપીનું અંત પ્રવર્ધ છે શું કરે છે? એટીપીનું નિર્માણ માટે રસાયણ પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઊર્જાની જરૂરિયાત હોય છે. જે ઊર્જા એટીપી દ્વારા, તો કે એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ, એટીપીનું ફૂલ ફોર્મ છે એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ, ના સ્વરૂપમાં કણાભ સૂત્ર દ્વારા મુક્ત થાય છે અને એટીપીને કોષના ઊર્જા ચલણ કે શક્તિ ચલણ તરીકે ઓળખાય છે. કે જે ઊર્જા આપે છે, એટીપી છે એનું કાર્ય શું છે? ઊર્જા આપવાનું છે, શક્તિ આપવાનું છે. યાંત્રિક કાર્ય માટેના રાસાયણિક સંયોજનો બનાવવા માટે શરીરમાં એટીપીના સ્વરૂપમાં ઊર્જા સંગ્રહ થાય છે અને કણાભ સૂત્ર અદ્ભુત અંગિકા છે, કારણ કે તેને પોતાના જ ડીએનએ રિબોસોમ્સ આવેલા છે. કણાભ સૂત્રને શું છે? પોતાના જ ડીએનએ રિબોસોમ્સ આવેલા છે. તો તમને ખાલી જગ્યામાં પૂછે અથવા તો વિકલ્પમાં, નીચેનામાંથી કોને પોતાના જ ડીએનએ રિબોસોમ, ડીએનએ અને રિબોસોમ ધરાવે છે આવેલા છે, તો તમારે શું લખવાનું રહેશે? કણાભ સૂત્ર. આથી કણાભ સૂત્ર પોતાના કેટલાક પ્રોટીન્સનું નિર્માણ કરવાની પણ ક્ષમતા ધરાવે છે. રંજક કણો. તો રંજક કણો માત્ર વનસ્પતિ કોષોમાં જ હોય છે. બે પ્રકારના રંજક કણો હોય છે, ક્રોમોપ્લાસ્ટિક્સ એન્ડ લ્યુકોપ્લાસ્ટ. એટલે કે એમાં રંજક કણો છે એ ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવે છે. જે વર્ણ છે એનો લીલો રંગ છે એ કોના આધારે છે? ક્લોરોફિલના આધારે છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? તો એક રંગ છે એ પ્રદાન કરે છે. લીલો રંગ હોય, નારંગી રંગ હોય કે પછી પીળો રંગ હોય, કોઈ પણ રંજક દ્રવ્ય તે ધરાવે છે. રંજક કણો છે એ ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવે છે. તે હરિત દ્રવ્ય તરીકે પણ ઓળખાય છે. વનસ્પતિમાં હરિત કણો પ્રકાશ સંશ્લેષણ માટે ઘણા અગત્યના છે. પ્રકાશ સંશ્લેષણ માટે હરિત દ્રવ્ય અગત્યના છે. આગળ આપણે ધોરણ 7માં અને 8માં ભણી ચૂક્યા છે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં છે હરિત દ્રવ્ય કેટલા મદદરૂપ થાય છે આપણે. હરિત કણો ક્લોરોફિલ સિવાય વધારામાં પીળા કે નારંગી રંજક દ્રવ્ય પણ ધરાવે છે. રંગહીન કણો પ્રાથમિક કક્ષા અંગિકાઓ છે કે જેમાં સ્ટાર્ચ અને ચરબી અને પ્રોટીન કણિકાઓનો સંગ્રહ થાય છે. હરિત કણના આંતરિક સંયોજનમાં ઘણા બધા પટલીય સ્તરો દ્રવ્યમાં લટકતા આવેલા હોય છે, જેને દ્રવ્યને સ્ટોમાટા કે આધારક કહે છે. આ જે લટકતા દ્રવ્યમાં જે આ સ્તરો આવેલા હોય છે તેને શું કહેવામાં આવે છે? સ્ટોમાટા કે આધારક કહે છે. જે બાહ્ય સંરચના કણાભ સૂત્રને મળતી આવે છે. જે કણાભ સૂત્રની જેમ રંજક દ્રવ્યો પણ પોતાના ડીએનએ અને રિબોસોમ ધરાવે છે. તો હવે કણાભ સૂત્ર અને રંજક દ્રવ્ય બે બંને છે એ પોતાના ડીએનએ અને રિબોસોમ્સ ધરાવે છે. તો તમને બે ઓપ્શન આપેલા હોય કે એવી રીતે જોડકું આપેલું હોય કે ગોલગીકાય અને લાઇસોઝોમ, કણાભ સૂત્ર અને રંજક દ્રવ્યો, તો તમે કયો કરશો? રંજક કણો, સોરી. તો તમે ક્યારે કયું ઓપ્શન કરવાનું થશે તમારે? કણાભ સૂત્ર અને રંજક કણો. રસધાન્ય. રસધાન્ય કોને કહેવામાં આવે છે? રસધાન્ય ઘન કે પ્રવાહી પદાર્થને સંગ્રહ કરી અને કોથળીઓ જેવી રચના બનાવે છે. રસધાન્ય પ્રાણી કોષના નાના કદના હોય છે, જ્યારે વનસ્પતિમાં ઘણા મોટા કદની હોય છે. કેટલીક વનસ્પતિ કોષમાં કોષ કેન્દ્ર રસધાન્યની કોષમાં એકદમ 50 થી 90% છે એ રોકી લે છે. વનસ્પતિ કોષમાં રસધાન્ય કોષને દ્રવ્ય દ્વારા બનેલી હોય છે, જે કોષને આસુનતા અને બરડતા આપે છે. જે કઠણપણું હોય છે વનસ્પતિ
એ કોના કારણે હોય છે? રસદાનીના કારણે હોય છે. વનસ્પતિ કોષના જીવનમાં અગત્યના ઘણા દ્રવ્યનો સંગ્રહ રસદાનીમાં જ થતો હોય છે. તેમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે એમિનો એસિડ, શર્કરા, વિવિધ કાર્બનિક એસિડ અને કેટલાક પ્રોટીન્સનો પણ સમાવેશ થાય છે. અમીબા જેવા એકકોષીય સજીવો અન્નધાન્ય એટલે કે ખોરાક સંગ્રહ કરતી રસદાનીમાં ઉપયોગમાં લેવાયેલા ખોરાક દ્રવ્યો ધરાવે છે અને કેટલાક એકકોષીય સજીવો વિશિષ્ટ પ્રકારની રસદાનીઓ પણ ધરાવે છે જેને વધારાના પાણીનો અને કેટલાક નકામા પદાર્થનો કોષમાંથી ત્યાગ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. પ્રત્યેક કોષ આ રીતે પોતાની રચના અને કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે કારણ કે તેમના પટલીય આયોજન છે. જેનું પટલનું આયોજન છે સજીવનો પાયાનો એકમ છે. તો સજીવનો પાયાનો એકમ કયો છે? તો કે કોષ છે. અને અંગિકાઓ વિશિષ્ટ રીતે આયોજનબદ્ધ હોય છે. આમ કોષ પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે જે કોષને વિવિધ કાર્ય કરવામાં મદદ કરે છે. આજે આખું બંધારણ છે કોષ રસપટલ, કોષ કેન્દ્ર, કોષ જે કોઈ પણ કોષ કેન્દ્ર, કોષ રસ હોય કે લાઇસોઝોમ હોય, રિબોઝોમ હોય, રંજક કણો હોય કે રસધાની હોય, આ બધું કાર્ય છે એ કોષને મદદરૂપ થાય છે. અને કોઈ પણ પાર્ટ છે, અંગિકાઓ છે, બધી કોષની વિવિધ કાર્ય કરવામાં મદદરૂપ થાય છે. જેમ કે શ્વસન, પોષણ મેળવવું અને નકામા દ્રવ્યોને દૂર કરવા, નવા પ્રોટીન્સનું નિર્માણ કરવું, આ બધું તેમનું કાર્ય છે. આમ કોષ એ સજીવનો પાયાનો બંધારણીય એકમ છે. આના દ્વારા સાબિત થયું કે સજીવનો બંધારણીય અને પાયાનો એકમ શું કામ એને કહેવામાં આવ્યું છે? તો કે કોષ છે એ પ્રોટીન્સનું નિર્માણ કરે છે, શ્વસન, પોષણ મેળવવું, નકામા દ્રવ્યોને બહાર કરવા, બધી જ ક્રિયાઓ કોષની મદદથી જ આપણે કરીએ છીએ. એટલા માટે સજીવનો પાયાનો અને બંધારણીય એકમ તેમજ સજીવનો પાયાનો ક્રિયાત્મક એકમ પણ છે. તો હવે આપણે આવે છે સેલ ડિવિઝન, કોષ વિભાજન. જૂના અને મૃત અને ઇજાગ્રસ્ત કોષના સ્થાને સજીવ ક્રમ અનુસાર વૃદ્ધિના નવા કોષનું નિર્માણ થાય છે અને પ્રજનનના માટે જન્ય કોષો એટલે કે જનન કોષોનું નિર્માણ આવશ્યક હોય છે. અને જે એક સંતતિમાંથી બીજી એના જેવો સજીવ ઉદ્ભવ કરવા માટે કોષ વિભાજન છે એક આવશ્યક. જે જન્ય કોષો છે વિભાજન થાય છે, જે ક્રિયા દ્વારા નવા કોષનું નિર્માણ થાય છે જેને કોષ વિભાજન કહે છે. આ કોષ વિભાજન એક અગત્યની બાબત છે. કોષ વિભાજન બે પ્રકારના હોય છે, સંભાજન અને અધિકરણ. તો સંભાજન કહેવામાં આવે છે કે કોષ વિભાજન તે ક્રિયા કે જે વૃદ્ધિ માટે મોટે ભાગે કોષ વિભાજન થાય છે તે સંભાજન કહેવામાં છે. જે મોટે જે ક્રિયા વૃદ્ધિ માટે અને મોટે ભાગે કોષ વિભાજન માટે થાય છે તેને શું કહેવામાં આવે છે? સંભાજન કહે છે. આ ક્રિયામાં પ્રત્યેક કહેવાતો મૃત કોષ વિભાજનમાં બે સમાન બાળકોનું બાળકોષોનું નિર્માણ કરે છે અને બાળકોષો મૃત કોષો જેટલા જ રંગસૂત્રો ધરાવતા હોય છે. તે સજીવમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ કરે છે. તેનું કાર્ય શું છે? તો કે સજીવોમાં વૃદ્ધિ લઈ આવવી અને પેશીઓના સમારકામ. તો સંભાજન આવી રીતનું હોય છે. આકૃતિ ઉપર આપણે દોરી પણ શકીએ અને ખ્યાલ પણ આવે. હવે આપણે જાણવાનું છે અર્ધીકરણ. તો કે અર્ધીકરણ કોને કહેવામાં આવે છે? પ્રાણીઓના અને વનસ્પતિના પ્રજનન અંગો અથવા પેશીઓના નિમિત્ત કોષો વિભાજન પામી જન્ય કોષો નિર્માણ કરે છે, જેઓ પછીથી ફલન પામીને સંતતિનું નિર્માણ કરે છે. તેઓ અભિન્ન ક્રિયાઓ દ્વારા વિભાજન પામે છે જ્યારે તેને અધિનિકરણ. જે ભિન્ન ભિન્ન ક્રિયાઓ દ્વારા શું કરે છે તે વિભાજન પામે છે એટલે એને અર્ધીકરણ કહે છે. જેમાં સતત બે વિભાજન સંકળાયેલા છે. જ્યારે કોષ અધિકરણ દ્વારા જ વિભાજન પામે છે ત્યારે બે ને સ્થાને ચાર નવા કોષનું નિર્માણ થાય છે. માતૃકોષ કરતા નવા કોષમાં રંગસૂત્રની સંખ્યા અડધી હોય છે. દેખાય છે તમને? અડધી હોય છે સંખ્યા. શું તમે વિચાર કરી શકો છો કે શા માટે બાળકોષમાં રંગસૂત્રની સંખ્યા અડધી જેટલી હોય, ઘટેલી હોય છે? ખ્યાલ આવ્યો તમને લોકોને? જે એકબીજા સાથે કનેક્ટ છે ને છૂટા પડતા ચાર
જે રંગસૂત્રમાં છે એ નિર્માણ પામે છે. એક ચાર નવા કોષનું તે નિર્માણ કરે છે. તો અહીંયા આપણો પ્રકરણ પાંચ છે એ પૂર્ણ થાય છે. અને હવે તમારે પ્રકરણ તો પૂરું થયું, તો હવે હોમવર્ક કરવાનું આવે કે ના આવે? હા, તો તમારા લોકોનું હોમવર્ક છે સ્વાધ્યાય. બધા બાળકોએ સ્કૂલના વોટ્સઅપ નંબર ઉપર આ એક્સરસાઇઝ છે એ કરીને મોકલવાની છે. પ્રાણી કોષની સાથે વનસ્પતિ કોષની તુલના, પછી કેવી રીતે પ્રેકેરિયોટિક કોષ અને યુકેરિયોટિક કોષની ભિન્ન છે, કોષરસ પટલને ઈજાગ્રસ્ત બને કે તૂટી જાય તો શું થશે, જો ગોળકી પ્રસાધન ભાવ હોય તો કોષનું જીવન શું થાય, આ બધી જે સ્વાધ્યાયના પ્રશ્નો છે. સાવ નાની એવું સ્વાધ્યાય છે, કુલ 10 પ્રશ્નો જ આપેલા છે, જે તમારે પ્રિપેર કરી પાકી બુકની અંદર સુંદર અક્ષરે લખી અને મોકલવાના છે. હવે આશા રાખું છું કે બધા બાળકો પાસે ટેક્સ્ટ બુક તો આવી જ ગઈ હશે, ને ના આવ્યું હોય તો આની અંદરથી પ્રશ્ન વાંચી ને જાતે પ્રશ્નના જવાબ લખવાના છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? અને સ્કૂલના વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરવાના છે. તો હવે આપણે અહીંયા પાઠ પૂર્ણ થાય છે. હવે આપણે આપણા નેક્સ્ટ પાઠ તરફ મળીશું ફરીવાર, ને ત્યાં સુધી સવે પોતાની કાળજી રાખવાની છે. ઘરની બહાર માસ્ક પહેર્યા વગર નીકળવાનું નથી, હેન્ડ સેનિટાઈઝ કરવાના છે ઘરથી બહારથી આપણે ઘરે આવીએ ત્યારે. અને એક મહત્વની વાત, એમને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવાનું છે. અને બીજું એ કે જો તમને આ મારો વિડીયો છે ધોરણ 9નો પાર્ટ 2 છે પસંદ આવે તો શું કરવાનું છે? લાઈક કરવાનો છે વિડીયોને, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, મારો આ વિડીયો બીજા વિદ્યાર્થીઓ સુધી જેમ બને તેમ શેર કરવાનું છે, જેથી કરી એ પણ શિક્ષણનો લાભ મેળવી શકે. ઓકે, તો જ્યાં સુધી આપણો નેક્સ્ટ પાર્ટ ના આવે ત્યાં સુધી આવજો.